વિઠલાની દેવી મારા મધુની આજે કે તાર તો છેલ્લો શ્વાસો તું છો તાર કોઈ તું માર કોઈ તું મારે ગરીબ ને રોરાવતી નહીં ગરીબ ને રોરાવતી નહીં એ મોતી નાની દેવી મને દાદા મધુની દેવીને દાદા મોતીડાની દેવીને ભોજ લાગે
દેવી તો સુખ સુખનો ધણી જે આપણી માટે નકરું સુખ હોય ને સુખ તે ભાઈઓ આંબરે હગાવાળા આંબરે જગત આંબરે પણ માથે દુઃખ હોય ને મારી નાય તે દેવી સિવાય કોઈ નો આંબરે મારી ચામુંડ મારી ગેરની સિવાય કોઈ નો આંબરે બેટા એ જગત સુખમાં યાદ કરે ભાઈઓ સુખમાં યાદ કરે દાદા મોતીડાની દેવી દાદા મોતીડાની અરજીડાની દેવી દાદા ભીખરાની દેવી બેટા મારી વસ્તી તમારી માટે અને જગ્યા માથે મને યાદ કરજો બેટા જો તમારા હૃદયમાં ભાગ ન પાડવા આવું એ મને મોતીડાની દેવીને મને મોતીડાની કોઈ લાગી જો માને મનાન ખોટું થવા દો એ મને ચામુંડ મેલરીને કોઈ લાગી જાય હો છોડી દેવા પડે હગાવાલાને તર છોડી દેવા પડે આખું જગત તર છોડી દેવું પડે અને માણા કે છે ને આપણું અડધું અંગ આપણી સ્ત્રી આપણા ઘરના હોય ને એને હોતે તર છોડી દેવા પડે છોડી દેવા પડે બેટા આ જગ્યા આપણે
ખેતરમાં ઊભી થાવ આપણે મારા બાપ ભીખલા ને મારા બાપ વધુ હતા ને દેવી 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 કરીને મરી ગયા દેવીના પુતળીના દર્શન નો થયા એને આના દર્શન કરવા હેલા નથી અને પૂજવી હેલી નથી જેના ભાઈમાં નો હોય ને એને કોઈ દી મોકો નથી મળતો તારી પુતળી ના દર્શન હાટું અટાણા જગ્યા માંથી દેવી જમવા ઉતરી છે અટાણે ના હાડકા દાંત નાખતા છે એનું આઈકોસ ને રાજી રાજી થઈ ગયું છે કા મારી વસ્તી આ જગ્યા માંથી મને ભાવથી મુઠી મુઠી ખવડાવો પણ જો ભવે ભવની ભૂખ નો ભાંગી દઉં ને બા તે મને મોતીલાની દેવી મને ભીખલાની દેવી જેટલા બેઠા છે એમાં બધા સુખિયા નહીં હોય પણ ક્યાં ફોને બેઠો બેઠો આ ઉણા પાડ પાડી એ તારા દરબારમાં કોઈ આ ઉણા પાડે મને તને કેમ સારું લાગે દુખિયો માણસ હોય ને દુખિયો એ કોઈનું દુઃખ કહે નહીં કોઈને ભાઈઓને નો કે હગાવાલાને નો કે કોની પાસે કે દેવી પાસે કહેવાય અને દેવી દુઃખ કઈ હા મદરી રાજા દુઃખ
વસ્તી રોઈશો નહીં હો. મને મોતીડાની દેવી, મને અરજીડાની દેવી, મને ભીખલાની દેવી, મને મધુડાની દેવીને શું આપણે જમવા ઉતરીશું મને હમણાં તારા જમવાનો સમય થાય અને આવા સોગડીએ તારી વસ્તી રોતી મળી તને કેમ કોળીઓ ઉતરે કરે બેટા મારી વસ્તી મારી એમાં ભાવ રાખો, વિશ્વાસ રાખો. એ પેલા મારી વસ્તીને દાંત કઢાડું અને પછી હું મોતીડાની દેવી, ભીખલાની દેવી, મધુડાની દેવી ખાવા ઉતરું. બાકી એમને મને ગળિયાની કોળીઓ ન ઉતરે. આ તમારી ભાંગલ ગાદી છે બહુ સારી લાગે છે. કદાચના જગ્યા માથે જો ભાંગલ ગાદી નો ભૂખ ને બાપ અને એની માથે બે રાજ નો કરાવું ને બાપ, એ મોતીડાની દેવીને ખોટ લાગી જાય બાપ. જ્યારે વસ્તી આડી હાલતી હોય ને તો એ દેવીને દુઃખ થાય હો. ખાલી માણાને દુઃખ થાય એટલું નહીં, દેવીને હોતે દુઃખ થાય. જઈએ જઈએ વસ્તી દેવીને હિમાળો બતાવો છે, તઈએ તઈએ દેવીને દુઃખ થયું છે. બેટા મારી વસ્તી મને મોતીડાની દેવીને હિમાળો ન બતાવશો. અને આ જયગા માથે જો મારી વસ્તીને સૌથી હવાયા નો કરું ને બાપ, રાજા બનાવી નો ફેરવું ને બાપ, એ ઢાકેલું ઢોરાવા હમણે તારા ખોળેથી કહતા કરતી ની, તારા ખોળેથી એ મારા બાપ વરવા પોતીની, મારા બાપ વરવા પોતડી. મળે આજે રાજા ખોરામાં બેઠી છે ને વસ્તુ
આજે આ થઈ ગયા માથે આવડે નજરમાં આવ્યું નહીં મારી કોઠા વારી મારી અગારી નજરમાં આવ્યું નહીં મારા બાપ પેઠિયા લાગણી કોઈ રૂપિયા વાળાની નથી, કોઈ માયા વાળાની દેવી નથી કે જેની પાસે રૂપિયા હોય એની દેવી. ના, એવું નથી. આ તો ગરીબની દેવી છે. મારા બાપ પેઠિયાની દેવી છે મારી અગા, મારી કોઠા વાળી. હમણે
દાદા બે થયાની દેવી મને કોઠા વાળીને ખોટ લાગી જાય હો. મારી વસ્તીના નહીં મારી નાયતના જો દુઃખ નો